नमस्कार विद्यार्थी मित्रों, वेलकम बैक माय चैनल। फरी वक्त आप सबनु तहे दिल थी मारी चैनल में हार्दिक स्वागत छे। आजे आपणे धोरण 12 नी अंदर जे टॉपिक नी शुरुआत ए करेली हती एनो आजे आपणे बीजो भाग ए जोवाना छे। आपणे जे पॉइंटनी शुरुआत ए करेली हती अने पॉइंट हतो परागरज स्त्री केसर आंतरक्रियाओ, जेने आजे बीजा भागनी चर्चा ए आपणे करशुं। पॉइंट आपणो अधूरो हतो जे आजे पूर्ण थशे। जोई शुरुआत करीए त्यांथी ज। पॉइंट आपणो हतो परागरज स्त्री केसर आंतर क्रियाओ। परागरज अने स्त्री केसर वच्चे थती जे क्रियाओ छे, परस्पर थती जे प्रक्रियाओ छे, एने आपणे आंतर क्रियाओ कहीए। अत्यार सुधीमां आपणे ए बाबतनी चर्चा करी गया कि परागसनो भाग ए परागरजने ओळखे छे। परागरज साची छे के खोटी एने ओळखवानुं काम ए स्त्री केसरनी अंदर आवेलो एक भाग करशे अने ए भाग ए छे परागसनो। ए उपरांत आपणे जोईया के परागरजनी अंदर जे अंकुरणनी क्रिया ए जोवा मळे छे, एना माटे बे बाबतो ए सौथी अगत्यनी हती। अने बे बाबतोमां आपणे कीधुं के पहेलो पॉइंट तो आपणो क्लियर छे के स्त्री केसर द्वारा ओळख अने सतत संवादनी क्रिया, आ बे क्रिया आपणे जोई गया। हवे आपणो पॉइंट एटलो क्लियर छे के परागसनो भाग એ પરાગરજને ઓળખે છે અને ઓળખી લે એટલે તરત પરાગનયનની ક્રિયાની શું થશે, શરૂઆત, અને શરૂઆત થાય જેને આપણે હવે કયા તરીકે ઓળખી શકશું, તો કે એ ક્રિયા જેને આપણે કહેશું સંગત પરાગનયનની ક્રિયા। સંગત પરાગ નયનની ક્રિયા, જે પરાગરજ સંગત હશે એમાં હવે પરાગનયનની ક્રિયા એ આગળ વધશે। આપણે આકૃતિ એ જોઈ ગયા અને આકૃતિ દ્વારા આપણો એટલો પોઈન્ટ અહીંયા સુધી ક્લિયર હતો કે ખાસ કરીને આ જે પરાગસનનો ભાગ છે કે આ સંપૂર્ણ ભાગ જે આપણે જોઈએ છે એ સંપૂર્ણ ભાગ એક સ્ત્રી કેસરનો છે। આ ભાગ એ સ્ત્રી કેસરનો છે અને અહીંયા સૌથી ઉપર આવેલો આ ભાગ જેને આપણે પરાગસનનો ભાગ કહીએ છીએ કે એ પરાગસન ઉપર આવી રીતના અલગ અલગ પરાગરજ એ આવેલી હોય છે। અલગ અલગ પ્રકારની પરાગરજ એ આવેલી હશે અને પરાગસનનો ભાગ या चार पैकीनी कोई एक परागरज ने ओळखशे अने ए परागरजना अंकुरणनी क्रियाने आगळ ए वधारशे, जेने लईने हवे जे पॉइंट जोवा मळशे ए संगत पराग नयननो हशे। पॉइंटनी शरूआत क्यांथी थशे, तो के परागरज ए परागासन पर कोई एक जनन छिद्र द्वारा પરાગનલિકાનું સર્જન કરે છે। પોઈન્ટ પહેલા ક્લિયર કરી લઈએ કે અહીં આપણે દર્શાવીએ કે પરાગ રજ પરાગાસન પર કોઈ એક જનન છે
छिद्रों द्वारा पराग नलिका नु सर्जन करे छे। विद्यार्थी मित्रों ध्यान राखजो, आपणे परागरजनी रचना जोई गया, अहींया पण फरी वखत दर्शावी होय तो खास करीने आ जे संपूर्ण भाग छे ए संपूर्ण भाग ए पराग रजनो छे अने परागरज ऊपर आवी रीतना एक स्पोरोपोलिनिनु आवरण ए आवेलू होय। आ जे आवरण छे ए बाह्य थशे, क्या बाह्य आवरण छे, अने आ तरफनु जे आवरण छे ए आवरण ए अंत आवरण थशे, क्या आवरण ए अंत आवरण छे। वच्चे जे खाली जग्या जोवा मळे छे आ खाली जग्या जेने आपणे जनन छिद्र तरीके ओळखी शकीए। अहींया ज्यारे संगत परागनयनની क्रिया એ જોવા મળશે ત્યારે સૌથી પહેલો પોઈન્ટ એ જોવા મળશે કે આ જે પરાગાસન ઉપર જે પરાગરજ આવેલી છે, આ તમામ જે પરાગરજ છે, હવે એ જે સંગત પરાગરજ હશે એ સંગત પરાગરજ એ પરાગાસન પર કોઈ એક જનન છિદ્ર દ્વારા, એટલે કે અહીંયા ત્રણ જનન છિદ્ર છે तो त्रण जनन छिद्रमाथी कोई एक जनन छिद्र द्वारा पराग नलिकानु सर्जन ए करशे, एटले के एक जनन छिद्रमाथी पराग नलिकानु सर्जन ए थतुं जोवा मळतुं होय छे। हवे अहींया आपणे दर्शावीए के मानो के आ जे परागरज छे संगत थाय, हवे परागरज संगत थाय एटले तरत ज अहींयाथी आवी रीतना एक नलिकाना विकासनी शुं थई जशे शरूआत, के आवी रीतना जे पराग नलिका छे ए पराग नलिका धीरे धीरे आगळ वधशे, एने अनुसरीने हवे आपणे कही शकशुं के परागरजनी अंदर जे समाविष्ट घटको छे केनी अंदर, परागरजनी अंदर जे समाविष्ट घटको छे ए पराग नलिकामांथी थाय अने धीरे धीरे ए कई तरफ आगळ वधशे, तो के बीजाशय तरफ ए आगळ वधता जोवा मळे छे। अहींया आवेलो आ जे भाग छे ए भाग ए केनो छे, तो के भाग बीजाशयनो छे, अने बीजाशयनी अंदरना भागे आपणे जोवा जईए तो अहींया आपणे कही शकीए के आ संपूर्ण भाग ए भ્રૂણપૂટનો છે। धीरे धीरे आवी रीतना आ जे पराग नलिका छे ए आगळ वधशे, अने धीरे धीरे आवी जे पराग नलिका छे ए आगळ वधशे एटले परागरजनी अंदर रहेला जे समाविष्ट घटको छे ए पराग नलिकामांथी थाय अने अंते क्यां पहोंचशे, तो के बीजाशयमां पहोंचे छे। एटले बीजो पॉइंट ए अहींया आवशे के पराग रजमा समाविष्ट घटकों पराग नलिका माथी थईने अंते बीजाशय सुधी पहुँचे छे। हाँ विद्यार्थी मित्रों, आपणे ख्याल छे के परागरजनी अंदर समाविष्ट घटको ए कया होई शके, तो के परागरजनी अंदर समाविष्ट घटकोमां आपणे कीधुं हतुं के कोष होय, अने तमारो पॉइंट क्लियर होवो जोईए। कोष कया, तो के वनस्पति कोष अने जनन कोष। अहींया आपणे दर्शावीए के आ परागनलिकानी अंदरना भागे आपणे जोवा जईए तो परागनलिकानी अंदरना भागे आवी रीतनो आ एक कोष आवेलो हशे, अने उपरांत एनी अंदर एक बीजो कोष ए आवेलो हशे। आ एक कोष ने आपणे वान कोष के एटले के वनस्पति कोष, अने जे बीजो कोष आवेलो छे
એને આપણે કે જનનકોષ. આ પરાગરજની અંદર સમાવિષ્ટ થયેલા ઘટકો છે, સમાવિષ્ટ ઘટકો છે. એમાં પણ આપણે કીધેલું હતું કે ખાસ કરીને કેટલીક વનસ્પતિઓ એવી છે જેમાં દ્વિકોષીય અવસ્થા જોવા મળે, તો કેટલીક એવી વનસ્પતિઓ છે જેમાં ત્રિકોષીય અવસ્થા એ જોવા મળે. પોઈન્ટ હજી હું તમને ક્લિયર કરાવી દઉં. અહીંયા ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, કે ખાસ કરીને કોઈક વનસ્પતિની વાત એ આપણે કરીએ કે ખાસ કરીને અહીંયા વનસ્પતિ લઈએ, તો કેટલીક વનસ્પતિઓ એવી હશે કે એની અંદર જે કોષીય અવસ્થા છે એ દ્વિકોષીય અવસ્થા સ્વરૂપે હશે, દ્વિકોષીય અવસ્થા સ્વરૂપે હશે, એટલે કે બે જ કોષ એ આવેલા હશે. જ્યારે બીજી કેટલીક વનસ્પતિઓ એવી હશે કે જેમાં ત્રિકોષીય અવસ્થા એ જોવા મળશે. હવે જે દ્વિકોષીય અવસ્થા છે, અહીંયા ખાસ ધ્યાન રાખજો કે અહીંયા જે દ્વિકોષીય અવસ્થા છે એ દ્વિકોષીય અવસ્થામાં આપણે દર્શાવશું કે ખાસ કરીને એક વાનકોષ હશે અને એક જનનકોષ. દ્વિકોષીય અવસ્થામાં એક વાનકોષ હશે, મીન્સ વાનસ્પતિક કોષ, અને બીજો કોષ એ કયો? તો કે જનનકોષ એ હશે. પણ અહીંયા જે ત્રિકોષીય અવસ્થા છે એમાં આપણે પહેલેથી જ કહી દઈશું કે ત્રિકોષીય જે અવસ્થા છે એ અવસ્થાની અંદર ખાસ કરીને એક વાનકોષ હશે, એક કોષ એ વાનકોષ, અને બે જનનકોષ હશે. અહીંયા પહેલેથી ત્રણ કોષ આવી ગયા હશે જે પહેલેથી જોવા મળતા હશે પરાગનલિકામાં. પણ જે દ્વિકોષીય અવસ્થા છે એમાં જે એક જનનકોષ છે એ પરાગ નલિકામાંથી આગળ વધી વિભાજન પામી અને અંતે આપણે કહી શકશું કે અંતે બે જનન કોષનું સર્જન કરે. અંતે કેટલા કોષનું સર્જન કરશે? તો કે બે જનન કોષ. આ ધ્યાન રાખજો, દ્વિકોષીય અવસ્થા એ પણ ત્રિકોષીય અવસ્થામાં ફેરવાય, પણ ફેર એટલો છે કે અહીંયા પહેલેથી જ ત્રણ કોષ જોવા મળે, જ્યારે અહીંયા બે જ કોષ જોવા મળે. પણ એ બે કોષ પૈકીનો એક જનન કોષ જ્યારે આગળ વધશે, આગળ વધે પરાગનલિકામાંથી, ત્યારે વિભાજન પામે અને ફરી વખત બે નર જનન કોષ ઉત્પન્ન કરે, જેને આપણે બે નરજન્યુ તરીકે ઓળખી શકીએ છીએ. તો અહીંયા આ જે પોઈન્ટ છે એને આપણે આ રીતના ઓળખી શકીએ. આ સંગત પરાગનયનની ક્રિયા એ આપણે જોઈ ગયા, અને ધીરે ધીરે આ બંને કોષ એ અંતે ક્યાં સુધી પહોંચી જશે? તો કે બીજાશય સુધી પહોંચી જશે. જ્યારે બે કોષ બીજાશય સુધી પહોંચશે એની સાથે સાથે પરાગનલિકાનો જે ભાગ છે એ પણ બીજાશયના ભાગ સુધી પહોંચે છે. એટલે અહીંયાથી બીજા ભાગની શરૂઆત એ થઈ જશે કે પરાગનલિકાનો બીજાશયમાં પ્રવેશ. અહીંયા આપણે બીજા પોઈન્ટની શરૂઆત કરીએ કે પરાગ નલિકાનો બીજાશયમાં પ્રવેશ. જો આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ આગળ વધીએ છીએ, એક એક પોઈન્ટ એ આપણે સમજતા જઈએ છીએ અને ક્રમિક જ છે. પરાગનયનની ક્રિયા થઈ જેને લઈને પરાગનલિકા બીજાશય સુધી પહોંચી, અને હવે એ જ પરાગનલિકા એ બીજાશયની અંદર પ્રવેશ પામશે. બીજાશયની અંદર પ્રવેશ પામે કઈ રીતના? તો અહીંયા ત્રણ પોઈન્ટ એ આપણે લેશું. એક તો
સૌથી પહેલો પોઈન્ટ એ આપણે અહીં દર્શાવીએ કે પરાગ નલિકા એ બીજાશય સુધી પહોંચે છે. પહેલો પોઈન્ટ તો આપણો ક્લિયર જ છે કે પરાગ નલિકા એ બીજાશય સુધી પહોંચે છે. હવે બીજાશય સુધી પહોંચે ત્યારે અહીંયા આવેલ છિદ્ર અને એ છિદ્ર જેને આપણે ખાસ કરીને અંડક છિદ્ર કે એ અંડક છિદ્ર મારફતે અંડકમાં પ્રવેશે, આખો ભાગ જે ભ્રૂણપૂટ અથવા અંડકનો છે એની અંદર પ્રવેશે. એટલે અહીંયા બીજો પોઈન્ટ એ આપણે દર્શાવશું કે અંડક છિદ્ર મારફતે અંડકમાં પ્રવેશ કેનો, પરાગ નલિકાનો. અંડક છિદ્ર મારફતે અંડકમાં પ્રવેશ એ પામે. અને જ્યારે આ પરાગ નલિકા એ આવી રીતના અંડક છિદ્ર મારફતે અંડકમાં પ્રવેશ પામે એટલે ત્યાં સૌથી પહેલાં બે કોષના સંપર્કમાં આવે અને બે કોષ એ સહાયક કોષ હશે અને સહાયક કોષ જેની અંદર તંતુમય ઘટકો આવેલા હશે. એટલે ત્રીજો પોઈન્ટ અહીંયા આવશે કે તંતુમય ઘટકો દ્વારા સહાયક કોષો સુધી પહોંચે અથવા સહાયક કોષમાં પ્રવેશે. તંતુમય ઘટકોનું કામ શું છે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આ જે તંતુમય ઘટકો છે એ અહીંયા લખતો નથી, પણ એ તંતુમય ઘટકોનું કામ શું છે, આ જે પરાગ નલિકા એ આવે છે એ પરાગ નલિકાને માર્ગદર્શન આપવાનું કામ એ કોણ કરશે, તો કે માર્ગદર્શન આપવાનું કામ એ આ તંતુમય ઘટકો કરશે. કઈ તરફ જવું એ માર્ગદર્શન એ તંતુમય ઘટકો દ્વારા એને પ્રાપ્ય થતું જોવા મળશે. હવે આ જે પરાગ નલિકા છે એ ખાસ કરીને અંડકની અંદર પહોંચી જશે. પોઈન્ટ ક્લિયર તમારો કમ્પ્લીટ એ સુધી. હવે આગળ વધીએ કે એને અનુસરીને હવે જે આપણે પોઈન્ટની શરૂઆત એ કરશું એ પરાગરજ સ્ત્રી કેસર આંતરક્રિયાઓની રહેશે. પરાગરજ સ્ત્રી કેસર આંતરક્રિયાઓની જોવા મળશે. એટલે અહીંયા પોઈન્ટની શરૂઆત એ આપણે કરીએ કે હવે જે પોઈન્ટ છે એ છે પરાગરજ સ્ત્રી કેસર આંતરક્રિયાઓ. આમ તો જોવા જઈએ તો તમામ ક્રિયા એ પરાગરજ સ્ત્રી કેસર આંતરક્રિયાઓ છે, પણ અહીંયા આપણે એને ટૂંકમાં દર્શાવશું આ તમામ ક્રિયાઓને. અને જોઈએ સૌથી પહેલો પોઈન્ટ કે હવે જો વ્યાખ્યા આપી હોય કે પરાગરજ સ્ત્રી કેસર આંતરક્રિયાઓ કોને કહેવાય, તો અહીંયા સુધીમાં આપણો પોઈન્ટ એટલો ક્લિયર હોવો જોઈએ કે પરાગરજનું સ્ત્રી કેસરમાં સ્થાપનથી લઈને, એ પોઈન્ટ એ દર્શાવું છું, કે પરાગરજનું સ્ત્રી કેસરમાં સ્થાપનથી લઈને પરાગ નલિકાનું અંડક સુધીના વહનની
आ सामूहिक घटना ने आपणे परागृत स्त्रीकेसर आंतरक्रियाओ तरीके ओळखी शकीए। तमारो पॉइंट एटलो क्लियर होवो जोईए। अहीं समझावी दो आकृतिमां के ज्यारे परागृज स्त्रीकेसर ना भागे पहुंचे, परागसन ना भागे ले स्थापन थयुं, ए स्थापन ने लईने हवे निर्माण केनुं थयुं, परागनलिकानुं, अने परागनलिका हवे क्यां सुधी पहुंची गई, तो के ए परागनलिका ज्यारे अहींया आवेला आ भाग सुधी पहुंचे, क्यां सुधी? अंडक सुधी। त्यां सुधीनी आ संपूर्ण घटनाने आपणे परागृज स्त्रीकेसर आंतरक्रियाओ तरीके ओळखी शकशुं। अने आ जे प्रक्रिया छे ए क्रियात्मक अने गतिशील छे। विद्यार्थी मित्रों खास ध्यान राखजो के आ प्रक्रिया ए क्रियात्मक अने गतिशील छे। क्रियात्मक कई छे अने गतिशील पण छे, कार्य थाय छे अने गतिनी क्रिया पण जोवा मळे छे। क्रियात्मक अने गतिशील क्रिया ए दर्शावे छे। अहींया आपणो जे पॉइंट क्लियर छे एने फरी एक वार हूँ रिपीट अहींया करीश कि जे परागृज छे ए परागृजनो स्वीकार एटले के स्वीकृत थवुं के अस्वीकृत थवुं एने अनुसरीने परागरजनी ओळख ए नक्की थाय छे। अहींया पॉइंट त्रीजो ए आवशे के पराग रज नू स्वीकृत के अस्वीकृत थवुं तेने अनुसरीने पराग रजनी ओळख ए नक्की थाय। पॉइंट आपणो क्लियर छे के परागृज स्वीकृत थशे के अस्वीकृत एना उपरथी एनी जे ओळख छे नक्की थशे कि हा आ परागृज स्वीकार्य छे अने आ परागृज स्वीकार्य नथी। तो स्वीकृत अने अस्वीकृत ने लईने ज परागृजनी ओळख थाय कि आ परागृज एना माटे स्वीकार्य छे अने आ परागृज एना माटे स्वीकार्य नथी। तो आ पॉइंट ए आपणा माटे અગત્યનો હતો। આ બાબત ને જાણીને પછી હવે કેટલાક જે વનસ્પતિ સંવર્ધકો છે, વૈજ્ઞાનિકો આ બાબતોને જાણીને હવે કેટલાક વૈજ્ઞાનિકો એ ખાસ કરીને આ ક્ષેત્રનો ઉપયોગ એ નવી સંકર જાતના નિર્માણ માટે દર્શાવે છે। નવી નવી જે સંકર જાતોનું નિર્માણ થાય છે એ નિર્માણમાં એનો ઉપયોગ એ કરતા થયા છે। એટલે અહીંયા આપણે એ પોઈન્ટ એ દર્શાવશું કે આ ક્ષેત્રનો ઉપયોગ કેટલાક જે વનસ્પતિ સંવર્ધકો છે એ કરતા થયા છે। આ ક્ષેત્રનો ઉપયોગ એ કેટલાક વનસ્પતિ સંવર્ધકો એ કરતા થયા છે અને એને લઈને એ બે ક્રિયા દર્શાવે છે। સૌથી પહેલી ક્રિયા એ કઈ? તો કે પરાગૃજ સ્ત્રીકેસર આંતરક્રિયાઓ પરાગ રજ સ્ત્રીકેસર આંતરક્રિયાઓ। પોઈન્ટ ક્લિયર? પેલો પરાગરજ
स्त्री केसर आंतरक्रियाओं अने बीजो पॉइंट ये आपणे अहींया दर्शावशुं। अने बीजो पॉइंट ए सौथी अगत्यनो छे कि जे असंगत परागनयन छे, असंगत संगत नथी, जे असंगत परागनयन छे एमां फेरफार प्रेरीने असंगत परागनयन मां फेरफार प्रेरीने इच्छित संकर जातोनुं निर्माण ए करता थया छे। एने ख्याल आवी गयो के कया केमिकल्सनो अहींया उपयोग थाय छे वनस्पति संवर्धकोने, अने ए बाबतोने ध्यानमां राखीने खास करीने आजे इच्छित लक्षणों छे ए मेळवा माटे आवा जे वनस्पति शास्त्रीओ छे ए वनस्पति शास्त्रीओ ए नवी नवी संकर जातोनुं निर्माण ए करता थया छे। तो बे बाबत ए सौथी अगत्यनी छे के जे आपणे अहींया दर्शावी शकीए। हवे एने अनुसरीने आपणे एक पॉइंट अहींया लेशुं के परागरज द्वारा परागनलिकानुं निर्माण, परागरज द्वारा परागनलिकानुं निर्माण पॉइंट एकदम सहेलो छे अने आपणे ने सरळताथी समझी शकीए एवो ए पॉइंट छे। जोईए पराग रज द्वारा पराग नलिकानुं निर्माण। विद्यार्थी मित्रों आ जे पॉइंट छे ए खास करीने प्रेक्टिकल माटे अगत्यनो छे अने आनो प्रेक्टिकल आवे ज छे एटले तमने ए पण माहिती हुं आपतो जईश के परागरज द्वारा पराग नलिकानुं निर्माण प्रेक्टिकलनी अंदर आ बाबत ए अगत्यनी छे। खास करीने अहींया आपणे दर्शावीए કે કેટલીક એવી વનસ્પતિ છે જેની પરાગરજ આપણે લઈએ, જેમાં આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ તો એક્ઝામ્પલ તરીકે આપણે લઈશું વટાણા, વટાણા પી, ઉપરાંત ચણા છે, ચીકપી, ઓલાને ખાલી પી કે અને ચીકપી કે ચણા, ઉપરાંત क्रोटोलेरिया छे, उपरांत एक वनस्पति छे अने कई तो के क्रोटोलेरिया, उपरांत गुलमेहंदी छे अने उपरांत बारमासी छे। आ बधी वनस्पति अने खास करीने પરાગનલિકાનો વિકાસ જોવો હોય વિદ્યાર્થી મિત્રો તો મોટાભાગે બારમાસીના પુષ્પનો ઉપયોગ થાય કે એમાં સ્પષ્ટ પરાગનલિકા દેખાય। પ્રેક્ટિકલમાં પણ ક્યારેક તમે જાઓ તો બારમાસીનું જે પુષ્પ છે ફ્લાવર એની પરાગરજ લઈ અને આ પ્રેક્ટિકલ દર્શાવશો તો સરળતાથી તમે પરાગનલિકાનો વિકાસ એ જોઈ શકશો। આ તમામ જે વનસ્પતિ છે એ તમામ વનસ્પતિની હવે આપણે શું લે તો કે તમામ વનસ્પતિની આપણે પરાગરજ લે। કોઈ પણ વનસ્પતિનું પુષ્પ લ્યો અને એમાંથી તમે પરાગરજ લ્યો, એ પરાગરજને લઈ અને ખાસ કરીને એની અંદર 10% શર્કરાનું દ્રાવણ એ મિશ્ર કરો, એટલે કે જે શર્કરાનું દ્રાવણ છે 10% બનાવેલું એમાં પરાગરજને નાખી દો અને પરાગરજને નાખ્યા બાદ એમાંથી લઈ અને એ પરાગરજને તમે સ્લાઇડ ઉપર લઈ લો,
એટલે જે 10% શર્કરાનું દ્રાવણ છે ત્યારબાદ એને તમે સ્લાઇડ ઉપર લેશો અને સ્લાઇડ ઉપર લઈ ખાસ કરીને 15 થી 30 મિનિટ એ રહેવા દો સ્લાઇડ ઉપર લઈ તમે એને 15 થી 30 મિનિટ રહેવા દો અને ત્યાર બાદ લો પાવર નું જે માઇક્રોસ્કોપ છે એની અંદર તમે જુઓ તો ખાસ કરીને પરાગ નલિકાનો વિકાસ એ તમે સરળતાથી જોઈ શકશો। આ એક સંપૂર્ણ ક્રિયા મેં જે દર્શાવેલી છે એ સંપૂર્ણ ક્રિયા એ પ્રેક્ટિકલની છે। આઈ રિપીટ, આ કોઈપણ વનસ્પતિ છે એના પુષ્પની પરાગરજ લ્યો, એમાં એ પરાગરજને 10% શર્કરાનું જે દ્રાવણ બનાવેલું છે એમાં નાખી દો, ત્યારબાદ ફોર્સેપની મદદથી તમે એ પરાગરજને સ્લાઇડ ઉપર લઈ લો। સ્લાઇડ ઉપર લીધા બાદ ખાસ કરીને 15-30 મિનિટ સુધી રહેવા દો અને ત્યારબાદ તમે જ્યારે સૂક્ષ્મદર્શક યંત્રની અંદર એટલે કે માઇક્રોસ્કોપની અંદર લો પાવરમાં તમે એને જોશો તો એ પરાગરજમાંથી પરાગ નલિકાનો વિકાસ એ થયેલો જોવા મળશે। તો જે સંપૂર્ણ ઘટનાની જે આપણે વાત કરી એ ઘટના હતી પરાગરજ સ્ત્રીકેસર આંતરસંબંધોની ક્રિયા। આશા રાખું કે પોઈન્ટ એ તમને સમજાઈ ગયો હશે। સમજાઈ ગયો હોય તો ખાસ કરીને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ એ જરૂરથી આપજો। આજનું લેક્ચર એ આપણે અહીંયા સુધી જ રાખશું। થેન્ક યુ, ધન્યવાદ, ફરી વખત મળશું।